ઉવાદ્દવ્યાપક અંતાક્ષરા ફિલ્મિંગળ હવે બક્સ ઓફિસ પ્રમોશંભાદુક વંચિત ଏବଂ ସମ୍ପ୍ରତ ସାର୍ବଜନୀନ ହୋଇଥିବା ଏହି ସିନେମା અંતિ ફિલ્મ કન્નપા સાઉથ સિનેમાર મલ્ટી સ્ટારર ફિલ્મ ଏବଂ સુપરહિટ અભિનેતાଙ୍କ વિશાલ વિશ્વ કે નામ કન્નપાર ટીઝર મુક્તિ લાભે થોસા ଏବଂ સિનેમા ટ્રેલર મધ્ય અનુમાન કરાଯାય છે કે ଏହି ફિલ્મଟି બોક્સ ઓફિસે બ્લોકબસ્ટર ହେବାକୁ ଯାଉଛି। ટ્રેલରରେ 2 મિનિટ 45 સેકન્ડରେ ଏକ કન્નપા નામક ખુદાକୁ ହେଉଥିବା કહાની દર્શાଏ ଯିଏ ନିଜକୁ તાક સંપ્રદાયର રક્ષક ભાવે દર્શાଏ। ଏହା સહિત અક્ષય કુમારଙ୍କୁ ભગવાન શિવંકા રૂપ નહીં દેખાજાય છે ଯେଉଁଥିରେ કન્નપારે શિવ ભક્તરા અંતિમ સાધનાକୁ આલોચના કરાજાય છે। ଏହା પરિસમાવેશી વિભિન્ન હૃદયસ્પર્શી કહાનીયાંકા સમાલોચના નિશ્ચિત ભાવે પ્રેક્ષકંકે હૃદયକୁ સ્પર્શ કરીବା। ફિલ્મરા ટ્રેલરે રુદ્ર ભૂમિકારે પ્રભાસંકપો પ્રભાવિત હોઈଥିବା પ્રભાસો પરિજય પાઇન પ્રશંસકમાને અત્યધિક ઉત્સાહિત અછન ଏବଂ ବିଷ୍ଣୁ માંચુંક ଏହି સિનેમા ବହୁତ પુરુષિત સિનેમા है ଏବଂ સાથે સાથે મોહન બાબુ પ્રભાસ ଏବଂ શારદ કુમાર માને દાવેદારી छन कि यही सिनेमा बीएमवा माकू ट्रम्पिट का दौर है। सिनेमा को प्रचारक करियु रिलीज विषय को टेंशन उफयाए ओलिया करे न्यूज एक्सपैंड करा जाए छे। सिनेमा कन्नपा राजनीति कलाकार विशाल बस पेश करवे छन। रिलीज होला कन्नपारा टीजर देखा को मिले दमेदार फाइट एवं चोम दारू मौत गुम्बाक मने तिलावता ओरिजिनल टीजर मॉडर्न पेशक